હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટું બેસનનું ખીચું કેવી રીતે બનાવવું એ જોઈશું. આ ખીચું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને જો તમે ગુજરાતી ટ્રેડિશનલ પાટુડાનો લોટ ખાધો હશે તો આ ખીચુંનો ટેસ્ટ બિલકુલ એનાથી મળતો આવે છે. પાટુડાના લોટની રેસીપી મેં પહેલાં જ ચેનલ પર બતાવેલી છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ. આ બેસનનું ખીચું બનાવવામાં ફક્ત 10 જ મિનિટનો સમય લાગે છે અને બનાવવામાં સરળ હોવાની સાથે સાથે એ ખાવામાં એકદમ હેલ્ધી હોય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર એક કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું અધકચરું કરેલું જીરું ઉમેરીશું. 1 ચમચી જેટલા આપણે એમાં સફેદ તલ ઉમેરવાના છે. અડધી ચમચી જેટલો આપણે એમાં અજમો ઉમેરીશું. હવે આપણે એમાં 1 મોટી ચમચી જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, જેની અંદર મેં 3 કળી લસણની, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 1 મોટું લીલું મરચું લઈને ખાંડીમાં વાટી લીધું હતું. હવે આ પેસ્ટને આપણે અડધી મિનિટ માટે ધીમા તાપે બરાબર સાંતળી લઈશું, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. જો લસણ તમને પસંદ ના હોય તો તમે ફક્ત આદુ અને મરચાં પણ નાખી શકો છો. અડધી મિનિટ પછી આપણે એની અંદર 2 ચપટી જેટલી હળદર ઉમેરવાની છે અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. આ ખીચુંની અંદર લાલ મરચુંનો યુઝ નથી થતો. હવે આપણે એની અંદર 2 કપ ખાટી છાશ ઉમેરીશું. 1 કપ એટલે કે 200 ગ્રામ દહીંની અંદર મેં 1.5 કપ જેટલું પાણી મેળવીને છાશ બનાવી દીધી હતી અને દહીં આપણે ખાટું હોય એવું જ લેવાનું છે, તો જ આ ખીચુંનો ટેસ્ટ સારો આવશે. તો છાશ ઉમેરી દીધા પછી તરત જ આપણે એની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું, જેથી છાશ આપણી બિલકુલ પણ ફાટે નહીં. મીઠું તમારે તમારા સ્વાદ મુજબ ઉમેરવાનું છે. જો ઓછું લાગે તો તમે પછીથી પણ ઉમેરી શકો છો. હવે આપણે એને સતત હલાવતા રહીને 1 મિનિટ માટે ચલાવતા રહીશું, જેથી છાશ આપણી ફાટે નહીં અને એની અંદર આપણે એક ઉભરો આવવા દઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. જ્યારે છાશમાં આ રીતે એક ઉભરો આવી જાય એ પછી આપણે એક વિસ્કર લઈ લઈશું અને એની અંદર આપણે 1/4 કપ જેટલો બેસન નાખવાનો છે. તો પહેલાં આપણે થોડો થોડો કરીને 1 કપ જેટલો બેસન ઉમેરી દઈએ. વિસ્કરથી આપણે એક બાજુ મિક્સ કરતા રહેવાનું છે અને બીજી બાજુ આપણે બેસન ઉમેરતા જવાનું છે. તો 1 કપ બેસન મેં નાખી દીધો છે. હવે આપણે 1/4 કપ જેટલો બીજો બેસન ઉમેરી દઈશું. ટોટલ આપણે એમાં 1/4 કપ જેટલો બેસન લીધો છે. તમે ચાહો તો વેલણથી મિક્સ કરી શકો છો, પણ મને વિસ્કરથી વધારે ઇઝી લાગે છે. હવે આને આપણે બરાબર મિક્સ કરવાનું છે. મિશ્રણની અંદર સહેજ પણ ગાંઠ ના રહેવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. બરાબર મિક્સ કર્યા પછી આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું અને 5 થી 6 મિનિટ માટે એને કૂક કરવાનું છે. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને મિક્સ કરતા જ રહેવું, જેથી ખીચું તળિયામાં ચોંટે નહીં. તો પેન છોડે નહીં ત્યાં સુધી કૂક કરીશું. 5 થી 6 મિનિટ પછી ઢાંકણ ખોલીને આ ખીચુંને મિક્સ કરતા રહીને મેં 2 થી 3 મિનિટ માટે હજી કૂક કર્યું છે. તો આપણું જે ખીચું છે આ રીતે પેન છોડવા લાગે ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આની અંદર મને હળદર થોડીક ઓછી લાગી હતી, તો 2 ચપટી હળદર મેં બીજી ઉમેરી હતી. તો આ આપણું બેસનનું ખીચું બનીને તૈયાર છે. તો સર્વ કરવા પહેલાં આપણે થોડાક એમાં ઝીણા સમારેલા લીલા ધાણા નાખી દીધા છે, જે ટોટલી ઓપ્શનલ છે. આ ખીચું આ રીતનું થોડુંક લૂઝ રહેશે તો જ ખાવામાં સારું લાગશે. જો તમે આ રીતે આ બેસનનું ખીચું ક્યારેય ના ખાધું હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને ચોખાનું જે ખીચું હોય છે એની કમ્પેરમાં આ ખીચું ઘણું જ હેલ્ધી હોય છે. ઠંડુ થાય પછી પણ તમે ખાશો તો આ રીતનું સોફ્ટ જ રહેશે. હવે ખીચુંની ઉપરથી આપણે આ રીતે 2 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરી દઈશું. સિંગ તેલથી ખીચુંનો જે સ્વાદ છે એ બમણો થઈ જશે. અને થોડોક આપણે સંભાર મસાલો એટલે કે જે અથાણાનો મસાલો આવે છે એનાથી એને ગાર્નિશ કરી લઈશું. આ બંનેને તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવાના, બંનેથી જ આપણો ખીચુંનો જે સ્વાદ છે એ વધશે. ફ્રેન્ડ્સ, આપણું બેસનનું ખીચું બનીને તૈયાર છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.